गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम। अन्ना पहला लेक्चर में आपणे विद्युत फ्लक्स अने विद्युत फ्लक्स माटेनुं सूत्र एना विषेनी बात करी गया, एना एकम अने परिमाण पण मेळवी गया। जे विद्युत फ्लक्स एटले शुं कह्युं हतुं के कोई पण समतलमांथी लंबरूपे पसार थती विद्युत क्षेत्र रेखाओनी संख्या एटले ते समतल साथे संकळायेलो विद्युत फ्लक्स कहेवाय। ने सामान्य रीते विद्युत फ्लक्स माटेनुं सूत्र फ्लक्स आपणे मेळवुं होय तो ए विद्युत क्षेत्रनो सदिश अने समतलना क्षेत्रफळ सदिश ए बेनो अदिश गुणाकार एटले के डॉट गुणाकार लईए तो ए समतल साथे संकळायेल विद्युत फ्लक्स मळे। ए विद्युत फ्लक्सना एकम जोईए तो वोल्ट इनटू मीटर अथवा तो न्यूटन मीटर स्क्वेर अपॉन कूलम मेळवी शकाय। એટલે આ વિદ્યુત ફ્લક્સ વિશેની વાત કરી। હવે જે વિદ્યુત દ્વિધ્રુવી ચલાયા નામ પ્રમાણે છે, ડાઈ એટલે કે બે, તો અહીંયા જ્યારે બે વિદ્યુત ધ્રુવો હોય પોલ એટલે વિદ્યુત ધ્રુવ, તો બે વિદ્યુત ધ્રુવ હોય તો એને ડાઈપોલ કહેવાય। હવે અહીંયા આગળ આપણી આ ડાઈપોલમાં બે વિદ્યુત ધ્રુવો હોય એટલે કે બે જુદા જુદા પ્રકારના વિદ્યુત ભાર હોય, એક ધન તો બીજો ઋણ, તો બંનેના મૂલ્યો સમાન અને એ બે વિદ્યુત ભારોને એકબીજાથી પરિમિત અંતરે મૂકીએ તો જે રચના બને એને આપણે નામ આપીશું વિદ્યુત ડાયપોલ અથવા વિદ્યુત દ્વિધ્રુવી। એટલે વિદ્યુત ડાયપોલની મારે વ્યાખ્યા જોઈતી એ શું મળે કે સમાન મૂલ્યના બે વિજાતીય વિદ્યુત ભારોને એક બીજાથી પરિમિત અંતરે મૂકવાથી મળતી રચનાને વિદ્યુત ડાયપોલ અથવા વિદ્યુત ધ્રુવી કહેવાય। એટલે કે સમાન મૂલ્યના બે વિજાતીય વિદ્યુત ભારોને એક બીજાથી પરિમિત અંતરે ગોઠવતા મળતી રચનાને અથવા તો એ ગોઠવણને વિદ્યુત દ્વિધ્રુવી અથવા તો વિદ્યુત ડાયપોલ કહેવાય। આ વિદ્યુત ડાયપોલની આપણે વ્યાખ્યા મળી। આનો અર્થ એ કે આ એક વિદ્યુત ભાર ધારો કે ધન, તો બીજો વિદ્યુત ભાર ઋણ, આવા બે સમાન મૂલ્યના બિંદુવત વિદ્યુત ભાર લીધા, ચાલે બે વચ્ચેનું અંતર આપણે લઈએ ધારો કે 2a, તો આ પરિમિત અંતરે ગોઠવવાથી મળતી રચના એટલે વિદ્યુત દ્વિધ્રુવી અથવા વિદ્યુત ડાયપોલ કહેવાય। તો અહીંયા આગળ હું કહી શકું કે આ વિદ્યુત ડાયપોલના બે વિદ્યુત ભારો એની વચ્ચેનું અંતર જો 2a હોય તો અહીંયા q ઇન્ટુ 2a ને તે ડાયપોલની ડાયપોલ મોમેન્ટ સામાન્ય રીતે કોઈ પણ ભૌતિક રાશિની મોમેન્ટ એટલે એ ભૌતિક રાશિ અને એનું લંબ અંતર લેવાય,
तो अहीं विद्युत भार है आपकी भौतिक राशि तय, तो विद्युत भार वच्चे नु लंब अंतर એટલે કે 2a અને કોઈ એક વિદ્યુત ભાર q તો બે નો ગુણાકાર લઈએ એટલે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ કહેવાય। જે રીતે તમે ટોર્ક ને બળ ની ચાક માત્રા કહેતા હતા એટલે બળ ની મોમેન્ટ કહેતા હતા, તો ત્યાં આગળ બળ ગુણ્યા બે બળ વચ્ચે નું લંબ અંતર એટલે બળ ની ચાક માત્રા એટલે કે બળ ની મોમેન્ટ હતી। એટલે મોમેન્ટ ની ચાક માત્રા નો અંગ્રેજી શબ્દ માટે એ વિદ્યુત ડાયપોલ મોમેન્ટ લઈએ તો એ ડાયપોલ ના બે વિદ્યુત ભાર એમાંથી એક નું મૂલ્ય એને ગુણ્યા એ બે વચ્ચેનું અંતર એટલે એને વિદ્યુત ડાયપોલ મોમેન્ટ કહેવાય। હવે જો એ વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એને p કહો તો હું આમ લખી શકું કે p બરાબર q into 2a। હવે અહીંયા આ ડાયપોલ મોમેન્ટ એ સદિશ રાશિ છે, વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એ સદિશ રાશિ છે એટલે આ અહીંયા આગળ સદિશ રાશિ છે અને તેની દિશા એ ડાયપોલ ના ऋण विद्युत भार थी धन विद्युत भार तरफ लेवामां आवे छे। क्लारिटी विद्युत डायपोल मोमेंट ए एक सदिश भौतिक राशि छे, કોઈ પણ ચાક માત્રા એટલે કોઈ પણ મોમેન્ટ એ સામાન્ય રીતે સદિશ રાશિ હોય છે અને સદિશ હોય તો એની દિશા નક્કી કરવાની આવે, તો અહીંયા આ વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એ પણ સદિશ છે। યાદ રાખજો તમે જે અગાઉ 11મા ધોરણમાં પદાર્થના જડત્વની ચાક માત્રા ભણી ગયા તો એ પણ સદિશ ભૌતિક રાશિ છે, એને તમે અદિશ રાશિ ગણી શકો છો। ક્યારે? તો કે એક વિશિષ્ટ સંજોગ કે જ્યારે પદાર્થના પરિભ્રમણની જે ભ્રમણાક્ષ છે એ ભ્રમણાક્ષ એ એની પેલી કોણીય વેગ એ ભ્રમણાક્ષને સમાંતર હોય ત્યારે, એટલે કે એ ભ્રમણાક્ષને સમાંતર જ્યારે કોણીય પેલી ચાક ગતિ થતી હોય તો ડાયપોલ મોમેન્ટને અદિશ ગણી શકાય, નહીંતર એ પદાર્થનું ડાયપોલ મોમેન્ટ કે સદિશ રાશિ છે। હવે જો અહીંયા આગળ આ ડાયપોલ મોમેન્ટ લઈએ તો ડાયપોલ મોમેન્ટ નો એટલે એકમ લઉં તો એકમ તમે જોઈ શકો કે વિદ્યુત ભાર ની અંતર છે એટલે કે કુલમ ઇન્ટુ મીટર લેવાય, અને માટે જો મારે આને ડાયપોલ મોમેન્ટ નું પારિમાણિક સૂત્ર જોઈતું હોય તો અહીંયા દળ નથી એટલે એમ જીરો, અંતર એલ વન, સમય નથી, વિદ્યુત ભાર ક્યુ એટલે કે એમ જીરો એલ વન ટી જીરો ક્યુ વન, આનું પારિમાણિક સૂત્ર લખી શકાય। એટલે આ વિદ્યુત ડાયપોલ અને વિદ્યુત ડાયપોલ મોમેન્ટ કહેવાય। હવે આપણે જોવું છે કે આ વિદ્યુત ડાયપોલને કારણે અહીંયા વિદ્યુત ક્ષેત્ર આપણને મળે, તો અહીંયા તમે જુઓ તો જો આ બે વિદ્યુત ભારોને જોડતી એક રેખા લઈએ, આવી એક રેખા લઈએ કે જે આ બે વિદ્યુત ભારોને જોડતી હોય તો આ રેખાને એ ડાયપોલની અક્ષ કહેવાય। એટલે અહીંયા આગળ કહી શકાય કે આ ડાયપોલના બે વિદ્યુત ભાર ને જોડતી રેખા તે ડાયપોલની અક્ષ કહેવાય।
तो जो तुम्हें बे विद्युत भार वच्चे ना अंतर नो लंब द्विभाजक लो तो एने डाइपोल नी विषुव रेखा कहेवाय। एटले के आ डाइपोल ना बे विद्युत भार वच्चे ना अंतर ना એટલે કે અંતર દર્શાવતો રેખાખંડ એ રેખાખંડના લંબ દ્વિભાજક ને તે ડાયપોલની ये डाइपोल की विषुव रेखा है। आ रीते आ डाइपोल माटे आगळ विषुव रेखा अने एनी अक्ष ए बंने व्याख्यायित करी शकाय। तो आ डाइपोल माटे नी अहीं आगळ वात थई, एटले आ रीते હું અહીંયા ડાયપોલની વિષુવ રેખા અને તેની અક્ષને વ્યાખ્યાયિત કરી શકું। હવે એ ડાયપોલને કારણે મને જે વિદ્યુત ક્ષેત્ર મળે એ મારે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું, અને એ વિદ્યુત ક્ષેત્ર બે કિસ્સા આપણે જોવાના। એક તો કે જે બિંદુ પર આપણે વિદ્યુત ક્ષેત્ર શોધીશું એ બિંદુ ડાયપોલની અક્ષ ઉપર આવેલું હોય, અને બીજો કિસ્સો કે જેમાં બિંદુ એ ડાયપોલની વિષુવ રેખા પર આવેલું હોય। એટલે આ રીતે આવા બે કિસ્સાઓનો આપણે વિચાર કરવાનો, એક તો કે ડાયપોલની અક્ષ ઉપરનું વિદ્યુત ક્ષેત્ર, અને બીજું તો કે ડાયપોલની વિષુવ રેખા પરનું વિદ્યુત ક્ષેત્ર। અહીં જોઈએ પહેલા કે ડાયપોલની અક્ષ ઉપર અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવાનું। શોધ્યા આપણે અહીંયા વિદ્યુત ક્ષેત્ર કેવી રીતે શોધી શકાય, એટલે સૌથી પહેલો કિસ્સો કે જેમાં એ ડાયપોલની અક્ષ ઉપર આવેલા બિંદુએ આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે। ચાલો એ શોધવા માટે પહેલા તો આ આપણી ડાયપોલ એટલે આ ધન વિદ્યુત ભાર, આ ઋણ વિદ્યુત ભાર, ચાલો બે વિદ્યુત ભાર વચ્ચેનું અંતર એટલે 2a। હવે આપણે બિંદુ કોઈ પણ બાજુ લઈ શકીએ, કે ધન વિદ્યુત ભાર તરફ પણ લેવાય, ઋણ પર પણ લેવાય। એટલે આ ડાયપોલની અક્ષ તો આ ધારો કે અહીંયા ડાયપોલનું કેન્દ્ર, એટલે કે અહીંયા આકૃતિમાં બિંદુઓ ડાયપોલનું કેન્દ્ર છે, કે જેને આપણે યામ પદ્ધતિના ઉગમ બિંદુ પર મૂકેલું છે। ચાલો હવે જો કે અહીંયા બિંદુ P આપણે આ બાજુ લઈએ, તે બિંદુ P નું આ ડાયપોલના કેન્દ્રથી અંતર R લઈએ, એટલે કે P અને O વચ્ચેનું અંતર R લો, તો આમ કહી શકું કે જો બિંદુ P અને બિંદુ O વચ્ચેનું અંતર R હોય તો બિંદુ P નું ધન વિદ્યુત ભાર થી અંતર R માઇનસ A
અને ઋણ વિદ્યુત ભાગની અંતર R plus A માટે હવે P બિંદુ પાસે મને ધન અને ઋણ બંને વિદ્યુત બરાબર તે મળતા વિદ્યુત ક્ષેત્રો શોધવાના અને એ બંનેનો ત્યાં જો હું સરવાળો કરીશ તો એ મને શું આપશે એ પરિણામી પેલા વિદ્યુત ક્ષેત્ર આપશે એટલે હવે હું આમ કહી શકું કે ધન વિદ્યુત ભારને કારણે પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ચલો એને E પ્લસ કહો તેના બરાબર K એટલે કે 1 upon 4 pi epsilon naught બિંદુવન વિદ્યુત ભારને કારણે વિદ્યુત ક્ષેત્ર એટલે KQ upon R square એમાં K એટલે 1 upon 4 pi epsilon naught Q એટલે કે આ ધન વિદ્યુત ભાર Q એને ગુણ્યા એટલે હવે છેદમાં એ બે વચ્ચેનો અંતરનો વર્ગ એટલે કે ધન વિદ્યુત ભારથી અંતર શું છે R માઇનસ A એનો સ્ક્વેર તો આ મારું સમીકરણ એક પરિણામ હું અહીંયા લખી શકું કે ધન વિદ્યુત ભારને કારણે Q P બિંદુએ વિદ્યુત ક્ષેત્ર Q upon 4 pi epsilon naught upon એટલે R માઇનસ A હોલ સ્ક્વેર તો એ જ રીતે માઇનસ ક્યુને કારણે પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ઈ માઇનસ બરાબર માઇનસ ક્યુ અપોન 4 પાય એપ્સિલોન નોટ આર પ્લસ એ હોલ સ્ક્વેર આ સમીકરણ બે ને માટે હું કહી શકું કે માટે પી બિંદુએ પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઈ હોય તો ઈ બરાબર ઈ પ્લસ વત્તા ઈ માઇનસ એટલે ઈ પ્લસ ક્યુ એટલે કે ધનને કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર વત્તા ઋણને કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર અને માટે આ ઈ બરાબર ચલો ધનને કારણે એટલે ક્યુ છેદમાં 4 પાય એપ્સિલોન નોટ અહીંયા જોઈએ તો આ 1 અપોન આર માઇનસ એ હોલ સ્ક્વેર વત્તા ચલો ઋણને કારણે લઈએ તો એ માઇનસ અપ ક્યુ કોમન નીકળે એટલે માઇનસ 1 છેદમાં અહીંયા આર પ્લસ એ હોલ સ્ક્વેર એટલે આપણી પાસે બંનેમાંથી ક્યુ અપોન 4 પાય એપ્સિલોન નોટ કોમન નીકળી ગયા ચલો આને સાદુરૂપ આપીશું તો આ ક્યુ આ 4 પાય એપ્સિલોન નોટ જો આને લઉં તો આ કિંમત મને મળશે આર સ્ક્વેર વત્તા 2A આર પ્લસ એ સ્ક્વેર હવે આ માઇનસ છે એટલે માઇનસ આર સ્ક્વેર માઇનસ માઇનસ પ્લસ 2A આર માઇનસ એ સ્ક્વેર તો અહીંયા છેદમાં એ માઇનસ બી ને એ પ્લસ બી નો ગુણાકાર એટલે કે આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર નો સ્ક્વેર લખી શકાય ચલો આમાં જોશો તો આર સ્ક્વેર કેન્સલ થયા એ સ્ક્વેર કેન્સલ થયા એટલે બાકી રહેશે 4AR અને 4AR રે તો હવે આના ઉપરથી અને કહી શકાય કે આ 4ARQ અપોન 4 પાય એપ્સિલોન નોટ ઇન્ટુ આર સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર એનો સ્ક્વેર
એટલે આ રીતે આ વિદ્યુત ક્ષેત્ર આપણને અહીંયા આગળ મળે. ચાલો આને હજી સાદરૂપ આપીએ. એ સાદરૂપ આપવામાં આપણે મૂકીશું કિંમત કોની? તો કે વિદ્યુત ડાયપોલની. અને વિદ્યુત ડાયપોલની કિંમત મૂકીએ તો એ ડાયપોલની કિંમત અહીંયા આગળ તમે મૂકી શકો 2aq. એટલે આ જે છે એને આમ પણ લખી શકાય કે અથવા I બરાબર 2 × p. એટલે આ a × 2a × q ને p લખાય એટલે 2ar upon 4πε₀₀r² - a²² એટલે આવું પણ સૂત્ર લખી શકાય. તો હમણાં જ આપણે કહ્યું એમ વિદ્યુત ક્ષેત્ર એ સદિશ રાશિ છે, પરિણામે અહીંયા આગળ મારે આને જો સદિશ બનાવવો હોય તો ડાયપોલ મોમેન્ટની દિશાનો એકમ સદિશ લેવો પડે, એટલે કે આને ગુણ્યા પી કેપ લેવું પડે. એટલે આ રીતે આ સદિશ બનાવવા માટે આને પી એકમ સદિશ વડે કરવા પડે. હવે જો આપણી પાસે આર ની કિંમત એ ની સરખામણીમાં ઘણી વધારે હોય તો એનો અર્થ એ કે વખતે એ ને અવગણી શકાય. એટલે કે જો આર એ 1 કરતા ઘણું વધારે હોય તો આ ડાયપોલ ને બિંદુવત ડાયપોલ કહી શકાય. ચાલો એને બિંદુવત ડાયપોલ કહેવાય. અને માટે બિંદુવત ડાયપોલ માટે હું અહીંયા આગળ એ ને અવગણું આર ની સરખામણીમાં અવગણતા તમે આમ લખી શકો ઈ બરાબર 2pr p cap upon 4πε₀₀r² નો સ્ક્વેર. એટલે કે આ કિંમત મળે 2 p cap upon 4πε₀₀r³. એનો અર્થ એ જો આનો અર્થ શું થયો કે આ રીતે બિંદુવત ડાયપોલને કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર એ અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાં હોય. એટલે કે હું આમ કહી શકું કે આમ બિંદુવત ડાયપોલને કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર ડાયપોલના કેન્દ્રથી અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાં હોય. એટલે કે E ચાલે છે 1/r³. એટલે યાદ રાખજો મિત્રો કે બિંદુવત વિદ્યુતભાર હોય તો એનું વિદ્યુત ક્ષેત્ર એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હતું, જ્યારે ડાયપોલનું વિદ્યુત ક્ષેત્ર એ અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાં હોય. પરિણામે આ ડાયપોલની અક્ષ ઉપરના બિંદુએ આપણને વિદ્યુત ક્ષેત્ર મળે. તો હવે જોજે કે આના ઉપરથી પરીક્ષક કંઈક આપણને આવો પ્રશ્ન પૂછી શકે કે એક બિંદુવત ડાયપોલથી
આરંતરે આવેલા બિંદુ પી પાસે જો વિદ્યુત ક્ષેત્ર અક્ષ પર ઈ હોય તો પી થી ટુઆર અંતરે આવેલા બિંદુએ તેને કારણે વિદ્યુત ક્ષેત્ર ઈ ડેશ બરાબર ખાલી જગ્યા. चलो व्हीकल पावर भी काफी सकते ई ई ना छेद में टू ई ना छेद में फोर अने ई ना छेद में नाइन. विचार दो जवाब शोधवा प्रयत्न करो. अहीं तमे जो उतावळ करशो तो मात्र तमने आ केंद्र थी अंतर आर अने टू आर देखाशे. अने जो केंद्र थी अंतर आर अने टू आर देखाय तो तमारो जवाब आवशे ई बाय फोर. पण अहीं प्रश्न ने ध्यान थी जुओ के तमने केंद्र थी टू आर अंतर नथी कह्युं, पी थी टू आर कह्युं छे. એટલે કેન્દ્રથી પી સુધીનું અંતર આર છે, પ્લસ ત્યાંથી બીજા ટુઆર, એટલે કુલ અંતર શું થઈ જશે અહીંયા આગળ થ્રી આર. અને પરિણામે આ જે વિકલ્પો છે એ બિંદુ ડાયપોલ હોવાથી આ વિકલ્પોમાં તમને અહીંયા આગળ આ અંતરનો વર્ગ એટલે આ તો ફોર ફોર કે આ અહીંયા આગળ 27 ને અહીંયા ઘન એટલે આઈપી. તો આમાં અંતર હવે તમારું ટુ આર ના બદલે કેટલું છે, થ્રી આર છે. અને થ્રી આર હોય એટલે અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાં, એટલે કે અહીંયા આગળ 3 નો ઘન એટલે 27 થાય. માટે તમારો આન્સર થશે ઈ અપોન 27. અને માટે હું એ કહી શકું કે આનો આન્સર એ આપણને મળશે ઈ અપોન 27 એ એનો આન્સર. તો આ રીતે આ વિદ્યુત ડાયપોલની અક્ષ ઉપરના બિંદુએ વિદ્યુત ક્ષેત્રની આપણે ચર્ચા કરી. આવતી વખતના લેક્ચરમાં આપણે જોઈશું કે ડાયપોલની વિષુવરેખા પર વિદ્યુત ક્ષેત્ર કેવી રીતે શોધી શકાય. ત્યાં સુધી આપણે રજા લઈએ. આવજો. ગુડ બાય.